Hello, friends. Welcome to this Netizen Pedagogy. તમે સબસ્ક્રાઇબ તો કર્યું જ હશે. આપણે હવે વાત કરી રહ્યા છીએ પ્લીઝની. આ પહેલાં થોડી વાત થઈ ગઈ છે. એનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે. આજે પ્લીઝનો ઉપયોગ હજી એક જોઈ લઈએ. જ્યારે કોઈ બે વસ્તુમાંથી પસંદગી કરવાની જ્યારે થાય ત્યારે આપણે જે પસંદ કરીએ છીએ પસંદ કરેલી વસ્તુ પછી આપણે પ્લીઝનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે વિલ યુ હેવ ટી ઓર કોફી? તમે ચા લેશો કે કોફી લેશો? તો એના જવાબમાં આપણે ચા જો લેવી હોય તો આપણે કહેશું ટી પ્લીઝ. હવે કોઈ એમ કહેશે કે વુડ યુ હેવ બિસ્કિટ્સ ઓર એ પીસ ઓફ કેક? હવે તમે કેક લેશો કે બિસ્કિટ લેશો? અને આપણે બિસ્કિટ લેવા હોય તો આપણે કહેશું બિસ્કિટ્સ પ્લીઝ. ત્યાર પછી આપણે કોઈ કહે કે તમે વોટ વુડ યુ હેવ, એન એપલ ઓર એન ઓરેન્જ? તમે એપલ લેશો કે ઓરેન્જ લેશો? તો આપણે કહેવું હોય જો એપલ તો કહેશું એપલ પ્લીઝ. વોટ શેલ આઈ ઓફર યુ, ટી ઓર કોફી? હું તમને શેનો આગ્રહ કરું, કોફી કે ચાનો? અને જો તમારે કોફી પીવી હોય તો કહેશો કોફી પ્લીઝ. અને there is some cake and bread. What will you have? તો મારી પાસે બ્રેડ અને કેક છે, તમે શું લેશો? તો તમે કહેશો બ્રેડ પ્લીઝ. અને there is some tea and coffee. What will you have? અહીંયા ચા પણ થોડી છે અને કોફી પણ છે, તમે શું લેશો? તો કોફી પીવી હશે તો આપણે કહેશું કોફી પ્લીઝ. તો આ રીતે પસંદગી દર્શાવવા માટે આપણને કોઈ ઓફર કરે ત્યારે જે વસ્તુ આપણે જોઈતી હોય ત્યાં આપણે એ વસ્તુની સાથે પ્લીઝનો ઉપયોગ કરીશું. થેન્ક યુ.